નમસ્કાર દર્શક મિત્રો, આપણી સંસ્કૃતિ આપણી ઓળખ ડીડી ગિરનારના કલા દર્શન કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. મિત્રો, આજનો આ એપિસોડ એમના વિશે જેના વગર દુનિયા સંભવ નથી. આજના એપિસોડનો વિષય એમના વિશે જેમનો હિસ્સો દુનિયામાં લગભગ 50% જેટલો છે. આજનો આ એપિસોડ સ્ત્રી વિશે, સ્ત્રી શક્તિ વિશે. મિત્રો, સ્ત્રી, નારી આ શબ્દ જેટલો નાનો છે ને, તેની શક્તિ એનાથી તદ્દન વિરુદ્ધ ખૂબ મોટી છે, વિશાળ છે. એક સ્ત્રી આ દુનિયાને પૂર્ણ કરે છે, ખૂબસૂરત દુનિયાને વધુ ખૂબસૂરત બનાવે છે. એ વાતમાં કોઈ જ બહેમત નથી કે આજની આ નવી સદી અને બદલાતા સમાજમાં સ્ત્રીની એક સશક્ત તસવીર ઉભરી રહી છે. આજ નારી શક્તિને ઉજાગર કરવા માટે સ્ત્રી શક્તિના વિષય પર અમદાવાદની ગુફા ખાતે આર્ટિસ્ટ પિંકી ભટ્ટના પેઇન્ટિંગ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર પિંકીબેન, ટીડી ગિરનારના કલા દર્શન કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખૂબ જ શક્તિશાળી તમે જે અહીંયા પેઇન્ટિંગ મૂક્યા છે ને, એમાંથી ફોકસ્ડ એકદમ લાગે છે. રંગ તમે ખૂબ જ ચૂઝ કર્યા છે, બહુ જ સરસ રીતે ચૂઝ કર્યા છે અને ખૂબ જ અદ્ભુત લાગી રહ્યું છે આખું એક્ઝિબિશન. એની વિશે, એની માટે હું તમને અભિનંદન પાઠવવા માંગીશ. થેન્ક યુ. અને પહેલો પ્રશ્ન હું એ પૂછવા માંગીશ કે તમે લગભગ આ વિષય પર કેટલા વર્ષથી કામ કરો છો અને એની એની પાછળની પ્રેરણા શું હતી? મને લગભગ છે ને 99માં મારો ફર્સ્ટ શો શરૂ થયો, મેં કર્યો ફર્સ્ટ શો. અને પછી લાઈક આજે 2019 થયા, એટલે મારે લગભગ વીસ વર્ષથી હું આ ફિલ્ડમાં, એટલે સ્ત્રીઓ પર ચિત્રો બનાવું છું અને સ્ત્રીઓના ચિત્રો કરું છું. હવે એમ કે આ વિષય કેવી રીતે, તો હું એમ કહીશ કે મને એવું લાગે છે કે સ્ત્રી એ શક્તિ છે અને સ્ત્રી એ સર્જન કરનારી છે. તો મને એવું થયું કે મારા પેઇન્ટિંગમાં સ્ત્રીઓ જ હોઈ શકે, એટલે હું સ્ત્રીઓ પર પેઇન્ટિંગ કરું છું. એટલે 20 વર્ષથી તમે માત્ર સ્ત્રીના વિષય પર આટલું બધું પેઇન્ટિંગ તમે કરેલું છે. અનુભવ એનો કેવો રહ્યો છે, અત્યાર સુધીની જર્ની કેવી રહી છે? સપોઝ હું તમને વાત કરું તો બાળપણમાં હું મારા કેવી રીતે હું આ ફિલ્ડમાં આવી એવી રીતે હું વાત કરું. જી, ચોક્કસ. તો હું નાનપણથી મને ચિત્રનો શોખ, એટલે હું ચિત્ર દોરતી અને એમ કરતી અને એલિમેન્ટરી ઇન્ટરમીડિયેટ એક્ઝામ આપી આમ તેમ, પછી ગ્લાસ પેઇન્ટિંગ્સ કર્યા એવી રીતે. પછી મને એવું થયું કે ના, હવે મને કેનવાસ પેઇન્ટિંગ કરું છે. કે શરૂઆતનું ફર્સ્ટ પેઇન્ટિંગ જે 99માં શરૂ કર્યું, તે મેં 130 ફૂટ લોંગ પેઇન્ટિંગની શરૂઆત કરી, જેની અંદર મેં સ્ત્રીઓની સ્થિતિ બતાવી છે, જે સ્ત્રી શક્તિ પેઇન્ટિંગ કહે છે અને જેને લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. અને એ પેઇન્ટિંગ બનાવતા મને 2.5 વર્ષ થયા હતા. અચ્છા. અને એની અંદર મેં બ્લુ અને વ્હાઇટ કલર્સનો ઉપયોગ કર્યો છે. પિંકીબેન, તમારું પહેલું જ પેઇન્ટિંગ કેનવાસ પર અને તમને લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મળી ગયું, એની માટે તો
ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન, ખૂબ જ સારી વાત કહેવાય. એ પેઇન્ટિંગ વિશે જો આપણે ડિટેલમાં વાત કરીએ તો એમાં તમે કયા પ્રકારની ટેકનિક વાપરી હતી? રંગ તમે કીધું કે ભૂરો અને વ્હાઇટ વાપર્યો, તો લગભગ એ પેઇન્ટિંગને તમે કઈ રીતે એને એક્ઝિક્યુશન કર્યું, એની આખી પ્રોસેસ શું હતી, એની વિશે અમારા દર્શક મિત્રોને જણાવો ને. સપોઝ જ્યારે મેં પેઇન્ટિંગની શરૂઆત કરી ત્યારે મને એવું હતું ને કે હું આને કંઈક રેકોર્ડ કરવા માટે કરું છું, પણ મારો એક ખ્યાલ હતો કે જ્યારે હું મેગેઝિનમાં જોઉં કે ક્યાંય એમ સમાચાર સાંભળું તો દરેક ક્ષેત્રની અંદર સ્ત્રીઓએ આજે આગળ નીકળી છે, પોતાનું ઘર પણ સંભાળે છે અને દરેક ક્ષેત્રના અંદર તે કામ કરે છે. તો મને એવું થયું કે આ સ્ત્રીઓ એક જ કેનવાસ પર કેમ ના હોઈ શકે, એટલે મેં એને એક જ પેઇન્ટિંગની અંદર એ સ્ત્રીઓને લેવાનો પ્રયત્ન કર્યો. હવે એ પેઇન્ટિંગની શરૂઆત કરીએ કેવી રીતે કે લાઈક દરેક ક્ષેત્ર, ફિલ્મ ક્ષેત્ર હોય કે લાઈક કોઈ એન્જિનિયરિંગ ક્ષેત્ર હોય, ચિત્રકાર ક્ષેત્ર હોય, દરેક ક્ષેત્રની અંદર વુમન છે, તો એ બધાના કોલાજ લીધા અને એમને વચ્ચે મેં કોલાજ લગાવ્યા અને આજુબાજુ સ્ત્રીઓની સ્થિતિ બતાવી. હવે એની અંદર મેં બ્લુ અને વ્હાઇટ કલરનો ઉપયોગ કર્યો છે, એટલે મારો એક બતાવવાનો ખ્યાલ એ હતો કે આપણે એક સોલ છીએ અને આ યુનિવર્સમાં આપણે ટ્રાવેલ કરી રહ્યા છે અને આપણે આપણા ગુડ ડીડ્સ હશે એટલે આપણા જે સારા કામ છે એ જ આપણે રહેશે લોકોને યાદ, એટલે એને મેં બ્લુ અને વ્હાઇટની અંદર એનો ઉપયોગ કર્યો. આજે દરેક ક્ષેત્રની અંદર આપણે આપણી ભારતીય નારીઓને જોઈએ છે કે જે સ્પેસમાં પણ છે, દરેક ક્ષેત્રની અંદર, તો એ જોઈને આપણને આપણે ખૂબ ગૌરવ અનુભવીએ છીએ અને બહુ જ પ્રેરણાદાયક લાગે છે. તો અત્યારે જે આજે તમે એક્ઝિબિશન કર્યું છે તે કયા પ્રકારની નારી પરનું તમે વર્ણન કર્યું છે અને એની પ્રેરણા ક્યાંથી મળી છે એની વિશે તમે એમને જરા માહિતી આપશો? હવે 2003માં મેં 130 ફૂટ લોંગ પેઇન્ટિંગ કર્યું, એ પછી હું કેનવાસ પેઇન્ટિંગની શરૂઆત કરી. એ પહેલાં મેં 2003ની અંદર આર્ટિસ્ટ સેન્ટરની અંદર એક્ઝિબિશન કર્યું, તો ત્યાં આગળ મેં જે પેઇન્ટિંગ કર્યા અને એ પછી મને ગામડાની સ્ત્રીઓ, જે આપણી ગુજરાતની ગામડાની સ્ત્રીઓ, મને એ દોરવાનું, મને મારા ચિત્રોમાં બતાવવું ખૂબ ગમે કે એમના પહેરવેશ, એમના ઘરેણા છે, એમની વેશભૂષા, એ મને ખૂબ આકર્ષિત કરે છે, તો એના કારણે મેં મારા ચિત્રની અંદર એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. પિંકીબેન, એક વસ્તુ જો મેં નોટિસ કરી હોય ને આ એક્ઝિબિશનમાં, મને એટલી બધી પેઇન્ટિંગ્સમાં ખબર નથી પડતી તો પણ આ વસ્તુ મેં નોટિસ જે કરી છે ને કે બધા જ પેઇન્ટિંગ્સમાં તમે માત્ર બે જ કલરનો ઉપયોગ કર્યો છે, બ્લેક એન્ડ વ્હાઇટ છે, બ્લુ એન્ડ વ્હાઇટ છે, અહીંયા આ જ ચિત્રની આપણે વાત કરીએ તો યલો અને ઓલિવ ગ્રીન કલર છે, તો એવું કેમ કે દરેક પેઇન્ટિંગમાં બે જ કલર? મને બે કલરની અંદર કામ કરવું વધારે ગમે છે. હું એવું માનું છું કે તમારે કોઈ પણ વસ્તુને અભિવ્યક્ત કરવી હોય, લાઈક મને જે કર્યું, મેં જે આ ચિત્રની અંદર બતાવ્યું છે, તો એની અંદર બે કલરથી હું કરી શકું છું. સપોઝ હું આ ચિત્રની અંદર હું વાત કરું તો સમજો કે મેં આ ચિત્રની અંદર આસો પાલવ બતાવ્યું છે, તો આસો પાલવ પણ તમે જોઈ શકશો. હવે આ ગરબી છે એની અંદરથી દીવો પ્રજ્વલિત ચાલુ હોય એવું તમે ફીલ કરી શકશો અને દરેકના હાવભાવ છે બધું તમે, મેં આમાં બતાવ્યું છે, તો મારા કઈ બહુ કલરની જરૂર નથી. એમ સાચી વાત છે, અને તો પણ ચિત્ર જે રીતની અભિવ્યક્તિ તમે જે રીતે દર્શાવી છે, જે ચિત્ર કહેવાનું છે ને, જે ચિત્ર કહી રહ્યું છે એ પ્રોપર રીતે એના હાવભાવ દેખાઈ રહ્યા છે. જે તમે શૈલી વાપરી છે, આ ચિત્રની અનોખી શૈલી છે, ખૂબ જ સુંદર રીતે અભિવ્યક્ત કરી રહ્યું છે. એવું હું તમને પૂછું કે આ બે કલર જ કેમ, તો તમે શું કહેશો, કેમ બે જ કલર અને કેમ આ જ બે કલર? સપોઝ મેં યલો ને ઓલિવ ગ્રીન કર્યા છે તો એ એકબીજા સાથે ઘણા સરસ રીતે જાય છે અને એની અંદર મને બીજા કલર્સ ઉમેરવાની મને જરૂર લાગતી નથી. આની અંદર હું સારી રીતે દરેક સ્ત્રી પાત્રોના જે ફેશિયલ એક્સપ્રેશન્સ છે એ જે બતાવવા માંગે છે એ મેં આમાં બતાવ્યું છે. ચિત્રની હું વાત કરું તો એ આનંદનો ગરબો છે, ગરબો ચિત્ર ગરબો કરે છે, તો દરેક સ્ત્રીઓ જે જાણે અત્યારે ઉત્સવ કરી રહી છે, અત્યારે ગરબી લઈને ડાન્સ કરી રહી છે અને દરેક જે સ્ત્રી પાત્ર છે એ આનંદ કરી રહ્યા છે એવું મેં બતાવ્યું છે અને એની અંદર એક એક ડિટેલ્સ તમને એની અંદર દેખાશે.
તો પિંકીબેન, આ ચિત્રની આપણે વાત કરીએ કે આમાં આટલા બધા તમે આભૂષણો બહુ જ સરસ રીતે બતાવ્યા છે. પહેરવેશ એમનો એ રીતનો ગામઠો છે, ગરબી લઈને જાય છે, ઉત્સવ પ્રિય આખું ચિત્ર છે. આ ચિત્રનું વિઝન તમને કઈ રીતે આવ્યું? ખરેખર તો મને જે ગામડાની સ્ત્રીઓ ગમે છે તો એ રીતે એમના વેશભૂષા અને પહેરવેશ એ મેં રાખ્યા, અને મેં મારા ઘરની અંદર આનંદનો ગરબો રાખ્યો હતો, તો એની અંદરનો જે ઉત્સવ મેં બતાવ્યો હતો એ મારા મગજમાં હતો, કઈ એ બેક ઓફ માય માઇન્ડ, તો એ મારા જે ચિત્રની આવી અંદર આવી ગયું. અને આવી રીતે જ દરેક જણ ખંજરીને ઢોલને આ વગાડીને જે ગરબી માથે લઈ અને ગરબા કરે એ એ મારા ચિત્રમાં આવી ગયું. એટલે એ પરથી તમને આઈડિયા આવ્યો કે આવી રીતનું કંઈક મારે કરવું છે. મોનોક્રોમ કલરમાં તમે જે પેઇન્ટિંગ્સ કર્યા છે, કેમ મોનોક્રોમ, કેમ બ્લેક અને વ્હાઇટ જ તે, કેમ બીજો કોઈ કલર નહીં, એનો આઈડિયા તમને કઈ રીતે આવ્યો એ મારા દર્શક મિત્રોને જણાવશો. મને મેં એક ચિત્ર કર્યું, સપોઝ હું આની વાત કરું ચંપાની, તો એની અંદર મેં બ્લેક એન્ડ વ્હાઇટમાં ચંપો બનાવ, તો મેં નાના નાના પેઇન્ટિંગમાં કામ શરૂઆત કરી, અને પછી એની અંદર ખૂબ સરસ રીતે હું એને અભિવ્યક્ત કરી શકી. મારા બ્લેકની અંદર મેં ચંપાને બતાવવાનો પ્રયત્ન કર્યો તો ખૂબ સારી રીતે હું બતાવી શકી, તો પછી મેં એની અંદરથી મેં 5x6ની અંદર મેં મોટામાં ચંપો બનાવ્યો અને જે ખૂબ સારી રીતે હું બતાવી શકી હું એની અંદર. એટલે એની પરથી તમને વધારે કોન્ફિડન્સ આવ્યો હશે કે? અને એની પહેલાં પણ મેં ઘણા બ્લેક એન્ડ વ્હાઇટ કામ કર્યા છે. અચ્છા, આ પહેલું નથી, આ ઘણા એની પહેલાં પણ હું બ્લેક એન્ડ વ્હાઇટમાં મેં કામ કર્યા છે. એની પાછળની કોઈ એવી ખાસ પ્રેરણા કરી કે આમ ખાસ તમને લગાવ છે? મને ગમે છે, એમાં કામ કરવું ગમે છે, લગભગ બે કલરની અંદર કામ કરવું મને વધારે ગમે છે. તમે પિંકીબેન એવી રીતે વાત કરી કે ચંપામાં તમારે બ્લેક એન્ડ વ્હાઇટ કરવું હતું અને તમારે જોવું હતું કે કઈ રીતના એને એક્ઝિક્યુશન તમે કરી શકો છો. આપણે આ ચિત્રની આગળ જ ઊભા છીએ એમાં જ મને દેખાઈ રહ્યું છે કે તમે બ્લેક એન્ડ વ્હાઇટને એમાં ચંપાનો ટ્રાય કર્યો છે, અને ખૂબ જ સુંદર રીતે એની જે શૈલી તમે વાપરી છે ખૂબ જ અદ્ભુત રીતે એ બધું દેખાઈ રહ્યું છે. આ ચિત્ર વિશે તમે શું વાત કરશો બીજી? સપોઝ મેં જ્યારે આ ચિત્ર બનાવવાની શરૂઆત કરી તો મેં શરૂઆતમાં નાનું ચિત્ર બનાવ્યું એક બાઇકનું. અચ્છા. અને એની અંદર મેં જોયું તો મેં ઘણું સારી રીતે એની અંદર હું ચંપાનું ઝાડ બતાવી શકી હતી. પછી મેં એના ઉપરથી મેં 5x6નું પેઇન્ટિંગ ચાલુ કર્યું અને એમાં પણ મેં ખૂબ સારી રીતે ચંપાનું ઝાડ બતાવ્યું છે. મારે ચંપાના લીવ્સ બતાવવા માટે ગ્રીન કલરની જરૂર નથી પડી, તમે જોઈને પણ કહી શકો છો કે આ ચંપા. બિલકુલ દેખાઈ રહ્યું છે કે ચંપાનું છે. અને સ્ત્રી અને ચંપાને તમે આ પેઇન્ટિંગમાં દેખાડવાનો પ્રયત્ન કર્યો છે. લગભગ આ પેઇન્ટિંગને પૂરો કરતા તમારે કેટલો ટાઈમ લાગ્યો હશે? આઈ થિંક 3 weeks જેટલું ખરું. પિંકીબેન, હવે આપણે ટેકનિકની વાત કરીએ તો તમે માત્ર કેનવાસ પર જ કામ કર્યું છે કે બીજા કયા કયા મટીરિયલ તમે વાપર્યા છે તમારા પેઇન્ટિંગ્સમાં, એની વિશે હું તમને ખાસ તમે તમારી પાસેથી જાણકારી મેળવવા માંગીશ. બીજો મને એક એ પ્રશ્ન થાય છે કે પેઇન્ટિંગ અહીંયા બધા જ સાઇઝના પેઇન્ટિંગ તમે રાખ્યા છે, મોટા પેઇન્ટિંગમાં પણ એટલો જ સરસ ઉઠાવ આવી રહ્યો છે તમારા ચિત્રનો જેટલો નાનામાં નાના પેઇન્ટિંગનો આવી રહ્યો છે, તો એ અને એક પ્રકારની ઓળખ તમારી એમાં દેખાઈ આવે છે, ઉભરાઈ આવે છે, તમારી જે અલગ જ પ્રકારની શૈલી છે ને એ તમારા જે ચિત્રો જે તમારી અભિવ્યક્તિ કરવા માંગે છે એ ઉભરાઈ આવે છે, એની વિશે તમે શું કહેવા માંગશો? હું એની વાત કરું કે પહેલાં જે મારું જે 130 ફૂટ પેઇન્ટિંગ લોંગ પેઇન્ટિંગ હતું એ કાગળ પર હતું, બરાબર, અને પછી હું ઓઇલ ઓન કેનવાસ કરતી ગઈ. પછી શરૂઆતમાં મેં થોડા એક્રેલિક કામ કર્યા, એક્રેલિક પેઇન્ટિંગની કલર્સની અંદર મને મજા ના આવી કામ કરવાની, અને મારી જે એક એક લેયર કરીને પછી બીજો લેયર કરી અને
અને નાઇફ વર્ક કરું છું તો એમાં હું ઓઇલમાં જ બહુ સારી રીતે કરી શકું છું. અને ઓઇલની અંદર એ છે ને ખૂબ સારી રીતે આવે છે. અને મને દરેક મને મોટા 5x7 પેઇન્ટિંગ બનાવવા ગમે છે. મને નાના 1x1 પણ પેઇન્ટિંગ મને ખૂબ ગમે છે. એટલે મને હું દરેક સાઇઝની અંદર પેઇન્ટિંગ બનાવું છું કે જેથી કરીને કોઈને પણ એ બિરદાવી શકે. પિંકીબેન, આ ચિત્રની વાત કરીએ, સૌથી પહેલું ચિત્ર આ છે. તમે સ્ત્રીઓને હિંચકા ઉપર આવી રીતની સુંદર રીતે તમે દર્શાવી છે. આ ચિત્ર વિશે તમે અમને શું કહેવા માંગશો? સપોઝ તમે મને એમ પૂછ્યું હતું ને કે તમે વિષયો ક્યાંથી લાવો છો, તો હું બગીચામાં છોકરીઓને હિંચકા ખાતી જોઈ હતી, તો એ ઉપરથી મેં મારી આવી રીતે દર્શાવી. અને જે એમનો જે હિંચકાનો આનંદ જે છે એ મેં બતાવ્યો. અને જે એમની મૂવમેન્ટ બતાવી, તમે આ ચિત્ર જોશો તો તમને એની અંદર મૂવમેન્ટ દેખાશે કે એ હિંચકા ખાઈ રહી છે, તો એ મારે છે. અને એમના ચહેરા પરનો હાવભાવ પણ એમાં દેખાઈ રહ્યો છે અને આનંદનો એક અભિવ્યક્તિ થાય છે. પિંકીબેન, આ ચિત્રની વાત કરીએ તો તમે દર્શાવ્યું છે કે સ્ત્રીઓ એકબીજાની સાથે વાતો કરી રહી છે, ખૂબ જ લાઈવ પિક્ચર લાગે છે. આની વિશે તમે શું કહેવા માંગશો? મેં બતાવ્યું છે કે જાણે સ્ત્રીઓ નિરાતની પળોમાં પોતે આનંદથી બેઠીને વાતો કરતી હોય એવું મેં બતાવ્યું છે. અને આમાં એરિયલ વ્યૂ બતાવ્યો છે, ઉપરથી નીચે બતાવ્યું છે, અને સાદડી ઉપર, અને સાદડીમાં સૂતેલી છે તો સાદડીની જે કર્વ છે એ બધું મેં આ ચિત્રની અંદર, અને બે કલરની અંદરનો ઉપયોગ કર્યો છે, બ્લેક એન્ડ વ્હાઈટ. એટલે શરૂઆતમાં બ્લેક વ્હાઈટ લેયર કર્યું અને પછી બ્લેક કરીને મેં મારા જે નાઇફ વર્કથી હું આજે સાદડીની ઇમેજ લાવી છું એ મેં એની અંદર ખૂબ બતાવ્યું છે, બતાવવાનો પ્રયત્ન કર્યો છે. પગ પણ આમાં બહાર આવી રહ્યો છે એવું પણ દેખાય છે. પિંકીબેન, આ પેઇન્ટિંગનું પણ કોમ્પોઝિશન એટલું જ સુંદર છે અને ખૂબ જ કોમળ પિક્ચર લાગી રહ્યો છે. આખું પેઇન્ટિંગ જે આખું જ ઉભરાઈ રહ્યું છે, આ પેઇન્ટિંગની પાછળ શું વિઝન હતું તમારું? મને છે ને આ રાણી સપરીની મસ્જિદમાં ગઈ હતી, ત્યાંનો ઝરૂકો મને બહુ ગમ્યો હતો, તો એ ઝરૂકો મારા બેક ઓફ માઇન્ડ હતો અને એ મારા પેઇન્ટિંગમાં આવ્યો. અને પછી મેં આ જે લેડીને અહીંયા બતાવીને મેં આખું ચિત્ર બનાવ્યું. એટલે મારા વિષયોની તમે જેમ કહો છો એમ બેક ઓફ માઇન્ડ મારા કંઈક બી અનુભવો છે એ મારા ચિત્રમાં આવી જાય છે. અને ત્યાં આપણે ચંપાના ફૂલ જોયા હતા, અહીંયા આપણે મોગરાના ફૂલ જોઈ રહ્યા છે. અને આ લાઈવ પિક્ચર હતું આવું કે તમે એ મસ્જિદ જોઈને પછી? એ મેં આ બધી જ મારી કલ્પના છે. ચિત્રકાર એટલે કલ્પનાશીલ વ્યક્તિ, અને એ પોતાની કલ્પનાને જ ઉપયોગ કરે છે. અદ્ભુત કલ્પના શક્તિ છે તમારી. પિંકીબેન, આ પેઇન્ટિંગની હું વાત કરું ને એક અલગ જ પ્રકારનો ભાવ આ પેઇન્ટિંગમાં આપણને જોવા મળી રહ્યો છે. આ પેઇન્ટિંગની પ્રેરણા તમને ક્યાંથી મળી? મેં આવી રીતે પાત્રો જોયા હતા કે જેઓ આવી રીતે દાદરા ઉપર બેઠા હોય, અને એવું મેં જોયું હતું કંઈ. હવે એ મારા માઇન્ડમાં હતું અને મેં મારા ચિત્રની અંદર મેં દર્શાવ્યું છે, જેમાં મેં ઓલિવ ગ્રીન અને યલોનો ઉપયોગ કર્યો છે. અને એ દાદરાની અંદર થોડી થોડી કાર્વિંગ બતાવી છે કે જે આપણી સંસ્કૃતિ પણ બતાવે છે, એવું મેં આ ચિત્રની અંદર બતાવ્યું છે. અને સ્ત્રીઓ આનંદ કરી રહી છે એવું એમાં ભાવ વ્યક્ત થાય છે. પિંકીબેન, આ પેઇન્ટિંગની હું વાત કરું ને, તમે સ્ત્રીઓને ગરબા કરતી દર્શાવી છે, અલગ જ એંગલથી સ્ત્રીઓને ગરબા કરતી દર્શાવી છે. આ પેઇન્ટિંગ વિશે તમે શું કહેવા માંગો? લાઈક દરેક હમણાં ગરબા કરતી સ્ત્રીઓ મારે બતાવી હતી, તો મેં દરેક જણે લાઈક
નોર્મલી આ ફ્રન્ટ વ્યૂ લીધો હોય છે, પણ મને એવું થયું કે ના, મારે ઉપરથી નીચે, લાઈક એરિયલ વ્યૂ, એરિયલ વ્યૂમાં સ્ત્રીઓ કેવી રીતે લાગે, તો એ ગોળ ગોળ ફરતી હોય અને એને દરેકની એક્શન એક સરખી હોય, અને એવી રીતે મેં બતાવ્યું છે આ પેઇન્ટિંગની અંદર. અને એની અંદર વ્હાઇટ અને બ્લૂનો ઉપયોગ કર્યો છે, અને પણ તો પણ દરેકના હાવભાવ અને બધાનો આનંદ સરસ રીતે દેખાય છે. આભૂષણ પણ તમે ખૂબ જ સરસ રીતે, એમના જે ઘરેણા છે એ પણ એકદમ બારીકાઈથી તમે એને દર્શાવ્યા છે, અને એકદમ લાઈવ પિક્ચર લાગે છે. તમે 20 વર્ષથી માત્ર એક જ સબ્જેક્ટ પર કામ કરો છો, અને છતાં પણ આ બધા જ એક્ઝિબિશનમાં જેટલા પણ પેઇન્ટિંગ્સ છે, એ દરેક પેઇન્ટિંગમાં આ જ વિષયની અનેક પ્રકારની વિવિધતા જોવા મળે છે, એવું કેમ? હું એવું માનું છું કે આપણે આપણા કલ્ચરની જે લેડીઝ છે જે છે એની અંદર આપણામાં તહેવારો જુદા હોય છે, પહેરવેશ જુદા હોય છે, અને જે રોજબરોજની જેમની ક્રિયાઓ છે, તો મારે વિષયો ક્યાંય લેવા જવા પડતા નથી. હું હજી પણ વર્ષોના વર્ષો સુધી આ સ્ત્રીઓ ઉપર કામ કરી શકું અને દરેક વખતે વિવિધતા લાવી શકું એવું હું કહી શકીશ. પિંકીબેન, આ સ્ત્રી શક્તિના એક્ઝિબિશન પછી હવે આગળ ભવિષ્યમાં શું વિચાર છે તમારો? મને સ્કલ્પચરનો વિચાર આવે છે. ઇટ ઇઝ અર્લી ટુ સે, પણ લેટ ડિસાઇડ, ટાઈમ વિલ ડિસાઇડ. અચ્છા, અને એમાં તમારો કયા પ્રકારનો વિચાર છે, એમાં તમે કઈ રીતે એને? મારી સ્ત્રીઓથી આગળ હું કોઈ વિચારતી જ નથી. એમાં કોઈ એવો ખાસ વિષય તમે પસંદ કરેલો છે? સ્ત્રીઓ દોરીશ અને મારી મરાવેલી સ્ત્રીઓ તમને ગમશે, એવું છે. અને એમાં પણ તમે આ જ રીતે મોનોક્રોમ કલર્સ વાપરવાના છે સ્કલ્પચરમાં પણ? વ્હાઇટ સ્કલ્પચરમાં પણ હું કલર કરીશ, જોઈશ, મને હું થોડુંક એક્સપેરિમેન્ટ કરીશ અને હું તે વખતે કહીશ, અત્યારે અર્લી ટુ સે. પિંકીબેન, આટલી સુંદર રીતે તમે આ બધા જ પેઇન્ટિંગ્સને ખૂબ જ અલગ અલગ શૈલીમાં રજૂ કર્યા છે, તે માટે ડીડી ગિરનારનો કલાદર્શન કાર્યક્રમ આપનો આભાર પાઠવે છે. અને તમે જેમ ફ્યુચરની વાત કરી કે તમે સ્કલ્પચર પેઇન્ટિંગ પર કામ કરવા માંગો છો, એની માટે ડીડી ગિરનાર તમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવે છે. કલા જગતની સાધના કરનાર આવા જ તેજસ્વી કલાકારોને આપણે કલાદર્શન કાર્યક્રમમાં મળતા રહીશું અને માણતા રહીશું કલાની આ અવનવી દુનિયાને તેમની જ નજરેથી. ત્યાં સુધી મને રજા આપશો.